नमस्कार विद्यार्थी मित्रों, लाइफ लॉन्ग एज्युकेशन यूट्यूब चैनल में आप सर्वे मित्रों फरी एक वक्त हार्दिक स्वागत है। विद्यार्थी मित्रों, धोरण दस की अंदर अपने लास्ट लैक्चर सुधी में घना बढ़ा प्रकरणों एट के साहब आंकड़ाशास्त्र है आप जेलू है। आजना लैक्चर में विद्यार्थी मित्रों अपने नव प्रकरण स्टार्ट करने संभावना प्रकरण नंबर 15 धोरण 10 नु गणित छे जे एमनी अंदर संभावना नामनु जे प्रकरण छे एमनी आजे आपणे प्रस्तावना एटले के साहेब सामान्य माहिती एमनी घटनाओ छे एमनी व्याख्याओ छे वगैरेनो आपणे विगतवार मित्रों अभ्यास करवानो छे। तो आजना लेक्चर माटे दरेक मित्रों मारी साथे तैयार रहेशे। विद्यार्थी मित्रों संभावना बराबर छे, आमने इंग्लिश मां वर्ड जोईए तो आमने आपणे प्रोबेबिलिटी आवो शब्द यूज करी शकीए। संभावना ने इंग्लिश में अपने आमने आवो लखीए छे विद्यार्थी मित्रों प्रोबेबिलिटी। संभावना एटले के साहेब प्रोबेबिलिटी बराबर। हवे संभावना नी अंदर जाइए ने ए पहेला मारे घटना शू छे ए भणवू पड़े अने घटना नी अंदर जाइए ए पहेला प्रयोगो आमनी अंदर केवा थशे मारे ए बधी वस्तु खास ध्यान में राखवी पड़े। तो विद्यार्थी मित्रों आ जे भाग छे संभावना आमनी अंदर केवा केवा प्रयोगो जोवा मळे छे आपणे चलो एमनी अंदर आपणे चर्चा करीए। सौ प्रथम आपणे जोईए के साहेब प्रयोगो आमनी अंदर केवा केवा आवे छे। साहेब प्रयोगों की बात करवामां आवे तो भाई साहेब पहेलो ज प्रयोग छे एक समतोल सिक्का ने उछाड़वानो प्रयोग आपणे करे। पछी एमने एक वक्त उछाड़ो, बे वक्त उछाड़ो, त्रण वक्त उछाड़ो एटले आवो प्रयोग आवे आपणी पासे एक शुं थशे साहेब समतोल सिक्का ने उछाड़वानो प्रयोग जे छे बराबर ए मारे ध्यान में लेवानो थशे। अपने आ प्रकरणनी अंदर आवा बधा प्रयोगो ध्यान में लेवाना छे। बीजा नंबर में आपणे एवुं कही शकीए विद्यार्थी मित्रों समतोल पासाने फेंकवानो प्रयोग, समतोल पासाने फेंकवानो प्रयोग जे छे ए मारे ध्यान में लेवानो थाय। साथे रहेजो हो, घणी बधी वस्तु आपणे आजे खाली शोर्ट में अभ्यास करवानो छे, पछी विगतवार आपणे एक पछी एक लेक्चर में आगळ जता जईशुं। पछी त्यारबाद वात करवामां आवे साहेब 52 पत्तानी रमत जे छे ए पण आपणे प्रयोग स्वरूपे आमनी अंदर लेवानी छे। 52 पत्तानी रमत एमना आधारित बोर्डनी अंदर घणा एमसीक्यूस अने दाखलाओ छे विद्यार्थी मित्रों ए आवी शके छे एटला माटे ए पण खूब ज अगत्यनी वस्तु छे। आमनी अंदर विद्यार्थी मित्रों फूलदानीमां अलग अलग रंगना फूलनो प्रयोग, फूलदानीमां अलग रंगना अलग अलग रंगना फूलनो प्रयोग बराबर छे ए प्रयोग पण आपणे आ चेप्टर नी अंदर भणवानो छे। पछी आपणे कही शकीए पेटीमां अलग अलग रंगना दड़ा, पेटीमां अलग अलग रंगना दड़ावो छे बराबर। आ पण विद्यार्थी मित्रों आपणे आगळ भणवानुं छे दड़ावो छे अथवा तो कोई नंबर्स नाखेला कोई कार्ड होय छे पेटीमां बराबर ए वस्तु आपणे भणवानी छे। पछी अमुक प्रकारनी रमतो दाखला तरीके तकनी रमत जे छे 1-12 सुधीनी वस्तु होय बराबर छे, आखू चक्कर फरतू होय अने तीर क्यां उभो रहे छे एवी रमत पण आपणे जोवानी छे। એટલે આવા પ્રયોગો આપણે આમની અંદર જોવાના છે। આમની અંદર અલગ અલગ ઘટનાઓ દાખલા તરીકે સાહેબ સિક્કાને એક વખત ઉછાળવામાં આવે તો છાપ પડે એ ઘટનાની સંભાવના, એ ઘટના થઈ આખે આખી શું થાય મિત્રો ઘટના। એટલે આમની અંદર પ્રયોગોની અંદર મારે ભણવાનું છે વિદ્યાર્થી મિત્રો ઘટનાઓ બરાબર, ઘટનાઓ એટલે નેક્સ્ટ પોઈન્ટ લખું છું ઘટનાઓ। આમની અંદર કેવી ઘટનાઓ છે એક્ઝામ્પલ તરીકે આપણે લખીએ છીએ મિત્રો કે ભાઈ દાખલા તરીકે સમતોલ સિક્કાને ઉછાળતા, સમતોલ સિક્કાને ઉછાળતા શું છાપ મળવાની ઘટના, છાપ મળવાની ઘટના બરાબર। હવે આ ઘટનાની સંભાવના મારે ફાઇન્ડ આઉટ કરવાની થાય પણ સંભાવના શું છે એ હમણાં આપણે આગળ જોઈએ બરાબર। ઘટનાને ઇંગ્લિશમાં વિદ્યાર્થી મિત્રો ઇવેન્ટ તરીકે આપણે ઓળખી શકીએ, એટલે મોસ્ટ ઓફ ઘટનાઓને છે ને આપણે પહેલા જ આપણે ઈનો ચાન્સ આપીએ કે ભાઈ ઘટનાને આપણે ઈ વડે દર્શાવીએ
બરાબર. તો હવે ઘટનાની સંભાવના છે એમને આપણે શેના વડે દર્શાવીએ છીએ? સાહેબ જોઈજો, ધ્યાન આપજો કે ભાઈ આ ભાગ મેં અહીંયા આ સાઈડમાં લખેલો છે. અહીંયાથી આપણે સંભાવનાની વ્યાખ્યાથી આપણે શરૂઆત કરીશું. એમની અંદર અમુક અમુક પ્રકારની ઘટનાઓ જે કંઈ આવે એમની અંદર આપણે આગળ વધીશું. બરાબર. તો પહેલો જ ભાગ અહીંયા અમને અંદર આપણે કહી શકીએ કે ભાઈ ઘટનાની સંભાવના, હું અહીંયા આવું લખું છું સાહેબ, ઘટના ઈની સંભાવના, ઘટના ઈની સંભાવના, ઘટના ઈ, ઘટના ઈ કઈ છે મિત્રો? તો કે સાહેબ ઈ, બરાબર, એમની સંભાવના. એટલે આપણે એમને આ રીતના દર્શાવી શકાય, એટલે આમની વડે દર્શાવાય. આ આપણી પાસે આખે આખો બેઝ કમ્પ્લીટ થયો મિત્રો. બરાબર. હવે સંભાવનાની સૈદ્ધાંતિક અને પ્રશિષ્ટ વ્યાખ્યા, અથવા તો સૈદ્ધાંતિક અથવા તો પ્રશિષ્ટ વ્યાખ્યા મુજબ તમે શું લખી શકો? તો ભાઈ આપણે આવું લખી શકીએ, સંભાવનાની સૈદ્ધાંતિક અથવા તો આપણે આવું લખી શકીએ છીએ મિત્રો, પ્રશિષ્ટ વ્યાખ્યા મુજબ, વ્યાખ્યા મુજબ શું લખી શકીએ છીએ મિત્રો? તો કે સાહેબ ઘટના ઈની સંભાવના, એટલે કે સાહેબ પી ઓફ ઈ, ઘટના એ ઈ જે થાય છે એ ઈની સંભાવના. એટલે આપણે શું લખીએ કે સાહેબ પ્રયોગ દરમિયાન ઉદ્ભવતા પરિણામો, પ્રયોગ દરમિયાન ઉદ્ભવતા પરિણામો, આમને મોસ્ટ ઓફ આપણે આર વડે દર્શાવીએ છીએ. બરાબર. અને અહીંયાથી આપણે છેદમાં લખીએ છીએ પ્રયોગના કુલ શક્ય પરિણામો, પ્રયોગના કુલ શક્ય પરિણામો. બરાબર છે. આમને વિદ્યાર્થી મિત્રો આપણે એન વડે દર્શાવીએ છીએ. કમ્પ્લીટ. ઓકે સર, ચલો હવે આ ભાગ આખા આખો થયો. હવે આમને આપણે શું છે ભાઈ ગાણિતિક સ્વરૂપમાં લઈશું ને ત્યારે જ આપણને પાક્કી ખબર પડશે, ત્યાં સુધી આપણને પાક્કી ખબર પડશે નહીં. બરાબર. એટલે આ સૈદ્ધાંતિક વ્યાખ્યા મુજબ તમે આવો ભાગ લખી શકો, અથવા તો તમે શોર્ટમાં તમે કંઈક આમને આ રીતના લખી શકો છો વિદ્યાર્થી મિત્રો, પી ઓફ ઈ ઇઝ ઇક્વલ ટુ આર અપોન એન. કમ્પ્લીટ. ચલો ઓકે. હવે આમની અંદર જો હજી ઘટનાઓના નિદર્શાવકાશને અંતેની બધી વસ્તુ મારે જોવાની છે. બરાબર છે. નિદર્શાવકાશ ઘટનાઓને આપણે જોઈશું, પણ સંભાવના વિશેની થોડીક માહિતી આપણે આગળ વધારીએ. સંભાવના છે ને કોઈ પણ ઘટનાની હોય, બરાબર છે, ક્યારેય ઋણ હોઈ શકે નહીં વિદ્યાર્થી મિત્રો, ક્યારેય એકથી મોટી હોઈ શકે નહીં અને ઝીરોથી નાની હોઈ શકે નહીં. એટલે આમની અંદર આપણે અમુક પોઈન્ટ અગત્યના જે એમસીક્યુ માટેના ભાગ જોઈએ છે એ પોઈન્ટ માટે ધ્યાન આપો. તો ખાસ કહીએ આપણે કે ભાઈ કોઈ પણ ઘટનાની સંભાવના, કોઈ પણ ઘટનાની સંભાવના કેવી ઋણ કે એકથી મોટી હોઈ શકે નહીં, મોટી ન હોય. બરાબર. આમને આપણે શોર્ટમાં કંઈક આ રીતના લખીએ, દાખલા તરીકે ઘટના ઈ છે, આમની સંભાવના એટલે કે સાહેબ પી ઓફ ઈ લેસ ધેન ઓર ઇક્વલ ટુ વન હોય, વન હોઈ શકે પણ એકથી મોટી હોઈ શકે નહીં. અને અહીંયા આપણે એમ કહી શકીએ લેસ ધેન ઓર ઇક્વલ ટુ ઝીરો. બરાબર. એટલે કે ઝીરો હોઈ શકે પણ ઝીરોથી નાની હોઈ શકે નહીં. બરાબર. આ ભાગ જે છે વિદ્યાર્થી મિત્રો એ બોર્ડની અંદર એમસીક્યુની માટે બે વખત પૂછાઈ ગયો છે. બરાબર. નંબર નેક્સ્ટ. હવે બીજા નંબરમાં કહી શકીએ કે ભાઈ જે કંઈ પ્રયોગો છે એમની મૂળભૂત ઘટનાઓ આપણે લઈએ, આવી બધી જ મૂળભૂત ઘટનાઓનો સરવાળો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? એક થાય. એટલે આપણે એમ કહી શકીએ ભાઈ પ્રયોગની તમામ પ્રાથમિક ઘટનાઓનો સરવાળો, ઘટનાઓની સંભાવનાનો સરવાળો, સરવાળો કેટલો થશે મિત્રો? સાહેબ એક થાય. તમામ પ્રાથમિક ઘટનાઓ. બરાબર છે. હવે એ આપણે આગળ જોઈશું પ્રાથમિક ઘટનાઓ કઈ પ્રકારની છે તે. એથી પછી નેક્સ્ટ આપણે કેવી કેવી ઘટનાઓ છે આપણે આગળ જોવાની છે એમની અંદર આપણે જરાક ધ્યાન દોરીએ આગળ. તો કે સૌ પ્રથમ સાહેબ આપણે જોવાની થશે અશક્ય ઘટના, અશક્ય
અશક્ય ઘટના કોને કહેવાય? તો કે સાહેબ, જે ઘટના ઉદ્ભવવાની સંભાવના કેટલી હોય મિત્રો? ઝીરો હોય. આમને આપણે શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? સાહેબ, અશક્ય ઘટના. એટલે અહીંયા આપણે શોર્ટમાં એવું લખીએ, ભાઈ, જે ઘટના ઉદ્ભવવાની સંભાવના ઝીરો હોય તેને આપણે શું કહી શકીએ મિત્રો? અશક્ય ઘટના તરીકે ઓળખી શકીએ. બરાબર. દાખલા તરીકે કહીએ તો ભાઈ, હવે અશક્ય ઘટના શું? તો કે ભાઈ, દાખલા તરીકે તમે આમની અંદર ઘણી બધી વસ્તુ લખી શકો છો. નંબર વન શું લખી શકો ભાઈ? તમારા હાથમાં રહેલા 100 માર્ક્સના પ્રશ્નપત્રમાં 101 માર્ક આવવા. બરાબર. આપણે આમને અશક્ય ઘટના કહી શકીએ ભાઈ. તમારા હાથમાં રહેલા, તમે પ્રશ્નપત્ર આપતા હોય ને, તમારા હાથમાં જે પ્રશ્નપત્ર હોય, બરાબર છે, પેપર આપતા હોય ને, તમારા હાથમાં જે પ્રશ્નપત્ર હોય, બરાબર, તમારા હાથમાં રહેલા 100 ગુણના પ્રશ્નપત્રમાં 101 ગુણ આવે, આ ઘટના છે વિદ્યાર્થી મિત્રો ક્યારેય સંભવી શકે નહીં. એટલે આમની સંભાવના વિદ્યાર્થી મિત્રો આપણે ઝીરો કહીએ. આવી ઘટનાને વિદ્યાર્થી મિત્રો આપણે અશક્ય ઘટના તરીકે ઓળખીશું. પછી નેક્સ્ટ બીજા નંબરમાં કહી શકીએ ભાઈ, સૂર્ય પશ્ચિમમાં ઉગવું. બરાબર. સૂર્ય પશ્ચિમમાં ઉગે, આ ઘટના છે વિદ્યાર્થી મિત્રો આપણે આમને શું કહી શકીએ મિત્રો? રેડી? અશક્ય ઘટના. ચલો, આ પહેલી ઘટના આપણે જોવા મળી. નેક્સ્ટ બીજા નંબરની જે ઘટના છે વિદ્યાર્થી મિત્રો, આમને આપણે ચોક્કસ ઘટના કહીએ. ચોક્કસ ઘટના. હવે જે ઘટનાની ઉદ્ભવવાની સંભાવના કેટલી હોય વિદ્યાર્થી મિત્રો? આપણે એમ કહી શકીએ કે 1 હોય. બરાબર. આપણે આમ લખીએ ભાઈ, જે ઘટનાની ઉદ્ભવવાની સંભાવના કેટલી હોય વિદ્યાર્થી મિત્રો? 1 હોય તો તેને ચોક્કસ ઘટના તરીકે આપણે ઓળખીશું. દાખલા તરીકે સાહેબ, દાખલા તરીકેની વાત કરવામાં આવે તો કે ભાઈ, પહેલું જ, સૂર્ય પૂર્વમાં ઉગે આ જે ઘટના છે વિદ્યાર્થી મિત્રો, તમને આપણે શું કહીએ વિદ્યાર્થી મિત્રો? ચોક્કસ ઘટના તરીકે આપણે ઓળખીશું. બરાબર. પછી 1 માસમાં આપણે એમ કહી શકીએ 4 શનિવાર આવે છે, 4 શનિવાર તો આવવાના જ છે. એટલે આપણે અહીંયા આવું લખી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો, 1 માસમાં 4 શનિવાર આવવા. 4 શનિવાર આવે, આ ઘટનાને આપણે શું કહી શકીએ વિદ્યાર્થી મિત્રો? ચોક્કસ ઘટના તરીકે ઓળખી શકીએ. એટલે આવી તમે ઘણી બધી ઘટનાઓ જે છે આમનું તમે લિસ્ટ બનાવી શકો ખરા મિત્રો. પછી નેક્સ્ટ, સમસંભાવી ઘટના. બરાબર છે. જે ઘટનાઓની સંભાવના એક સમાન હોય, બરાબર છે, આમને આપણે શું કહીએ વિદ્યાર્થી મિત્રો? સમસંભાવી ઘટના. એટલે નેક્સ્ટ પોઈન્ટ આપણે આવું લખીએ છીએ, સમસંભાવી ઘટના. બરાબર. આમને આપણે શું લખીએ શોર્ટમાં? જે ઘટનાઓની સંભાવના કેવી હોય મિત્રો? સમાન હોય. બરાબર. તેને આપણે શું કહી શકીએ? સમસંભાવી ઘટના. દાખલા તરીકે લખીએ, સમતોલ સિક્કાને એક વખત ઉછાળીએ મિત્રો, તો કાંટો પડવાની સંભાવના 1/2 અને હેડ એટલે કે ભાઈ છાપ પડવાની સંભાવના પણ આપણે કેટલી કહી શકીએ વિદ્યાર્થી મિત્રો? 1/2. એટલે ભાઈ સમતોલ સિક્કામાં કયું? તો કે સાહેબ, કાંટો પડવાની સંભાવના 1/2. આમને આપણે બધાને શું કહીએ વિદ્યાર્થી મિત્રો? તો કે સાહેબ, આ 2 સમસંભાવી પરિણામો થઈ આપણી પાસે. એટલે સમસંભાવી ઘટનાઓ આપણી પાસે મળી. ચલો, હવે એક વસ્તુ આપણે નામ લખીએ છીએ મિત્રો, નિદર્શાવકાશ. શું લખીએ છીએ પેલા? નિદર્શાવકાશ. આ ભાગ શું છે સાહેબ? આ કોઈ ઘટના નથી, પણ આ વસ્તુ એવી છે કે પ્રયોગ આપણે કોઈ પણ કરીએ છીએ એ પહેલા કેવા કેવા પરિણામો આવશે
એમની આખે આખી જે સૂચિ તૈયાર કરીએ છીએ એમને આપણે શું કહીએ મિત્રો, નિદર્શાવકાશ. એટલે પહેલી જ વસ્તુ આપણે આમ કહી શકીએ કે ભાઈ પ્રયોગના તમામ પરિણામોની સૂચિને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો, સાહેબ નિદર્શાવકાશ તરીકે આપણે ઓળખીએ છીએ. તેને શેના વડે દર્શાવાય સાહેબ? આપણે એમ કહી શકીએ ભાઈ તેને એસ અથવા તો યુ વડે દર્શાવાય, તેમને એસ અથવા યુ વડે દર્શાવાય, બરાબર છે. પછી એથી આગળ કહી શકીએ મિત્રો, અમુક અમુક પ્રકારના નિદર્શાવકાશ લઈએ. એક કામ કરીએ છીએ, એમના માટે આપણે આટલું બોર્ડ છે ને આમને પહેલાં આપણે રિમૂવ કરીએ, પછી આપણે આગળ વધીએ. નિદર્શાવકાશની આપણે ચર્ચા કરી રહ્યા હતા, તો ભાઈ કોના નિદર્શાવકાશ કઈ પ્રકારના હોઈ શકે આપણે એ જોઈએ. પછી આપણે પૂરક ઘટના છે એ જોવાની છે આજના લેક્ચરમાં, બરાબર. પછી આપણે નેક્સ્ટ લેક્ચરોમાં આગળના પોઈન્ટ્સ જે છે એમને આપણે એક પછી એક ક્લિયર કરતા જઈશું. નિદર્શાવકાશ એમની અંદર કોઈ પણ એક પ્રયોગ આપણે ઉઠાવી લઈએ. ચલો આપણે એક કામ કરીએ છીએ કે સમતોલ સિક્કાને એક વખત ઉછાળવાનો પ્રયોગ, એમનો નિદર્શાવકાશ. જોકે તમે ધોરણ 9માં આ ભાગ લખેલો છે આખે આખો, એટલે હું અહીંયા લખું છું મિત્રો પહેલો ભાગ, સમતોલ સિક્કાને એક વખત ઉછાળવાનો પ્રયોગ, બરાબર. આમનો નિદર્શાવકાશ જોવામાં આવે તો નિદર્શાવકાશ યુ, યુ અથવા તો તમે આમને એસ વડે દર્શાવો છો. આમને આપણે લખી શકીએ કાં તો હેડ પડશે અને કાં તો ટેલ પડશે. આપણે નિદર્શાવકાશને હંમેશા છગડીયા કૌંસની અંદર દર્શાવીશું. પછી બીજો પ્રયોગ આપણે કહી શકીએ ભાઈ સમતોલ સિક્કો જ છે મારી પાસે, એટલે સાહેબ અમને આપણે આવું લખીએ સમતોલ સિક્કાને કેટલી વખત, સાહેબ બે વખત ઉછાળવાનો પ્રયોગ. આમને આપણે શું લખીએ છીએ મિત્રો, તો કે સાહેબ યુ, યુ બરાબર આપણે બે વખત માટે કાં તો બંનેમાં હેડ પડશે, એકમાં હેડ એકમાં ટેલ પડશે, પહેલામાં ટેલ બીજામાં હેડ પડશે, ટી અને ટી પડે છે. આમને આપણે નિદર્શાવકાશ કહીએ. ચલો સમતોલ પાસાની વાત કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, હું અહીંયા આવું લખું છું સમતોલ પાસાને કેટલી વખત, એક વખત ઉછાળતા ઉછાળવાનો પ્રયોગ, સમતોલ પાસાને એક વખત ઉછાળવાનો પ્રયોગ. આમની અંદર આપણે શું લખીએ છીએ મિત્રો, સાહેબ આમની અંદર આપણે આવું ભાગ કંઈક લખી શકીએ યુ ઇઝ ઇક્વલ ટુ વન પડી શકે, ટુ થ્રી ફોર ફાઈવ અથવા તો સિક્સ સુધી આપણી પાસે આવી શકે છે. એટલે આ શું થયા વિદ્યાર્થી મિત્રો, એમના નિદર્શાવકાશ થયા, બરાબર. મતલબ પ્રયોગના જે કંઈ પરિણામો છે, બરાબર, એમને ઉદ્ભવવાની સૂચિ, બરાબર, એ આખા આખો ભાગ આપણે જોઈએ. આમને આપણે શોર્ટમાં કહીએ ભાઈ સાહેબ અહીંયા ચાર પરિણામો મળ્યા છે, અહીંયા બે પરિણામો છે, અહીંયા ટોટલ છ પરિણામો દેખાય છે, હાઉ કેન વી રાઇટ ઇટ. આપણે આમ કેમ નક્કી કરી શકીએ કે આમની સભ્ય સંખ્યા ચાર છે, છ છે, બે છે? એમના માટે એક સિમ્પલ સૂત્ર છે સભ્ય સંખ્યા માટે, એટલે હું અહીંયા શોર્ટમાં લખું છું સાહેબ નિદર્શાવકાશની સભ્ય સંખ્યા માટે, સભ્ય સંખ્યા માટે આપણે શું લખી શકીએ છીએ મિત્રો, તો કે સાહેબ કેપિટલ એન. ટોટલ સભ્યો કેટલા, તો આપણે આવું લખી શકીએ ટુ રેસ ટુ એન, જ્યાં એન શું છે, બરાબર, એન જેટલા મી વખત પ્રયોગ કરો છો એટલા વખત. દાખલા તરીકે સિક્કાને તમે બે વખત ઉછાળો છો તો બે ગણવાના, પાસાને તમે બે વખત ઉછાળો છો તો એન બરાબર તમારે શું કરવાના મિત્રો, બે ગણવાના, બરાબર. એટલે પ્રયોગની સંખ્યા એન ઇઝ ઇક્વલ ટુ પ્રયોગની સંખ્યા. સિક્કાને એક વખત ઉછાળીએ, જો આમ શોર્ટમાં પાછું ધ્યાન આપજો ખાસ, સિક્કાને એક વખત ઉછાળીએ બરાબર છે, તો આપણે આમને શું લખી શકીએ છીએ મિત્રો, ટુ રેસ ટુ વન, એટલે આપણને કેટલા મળે છે સાહેબ, બે મળે છે. સિક્કાને બે વખત ઉછાળીએ મિત્રો, આપણને અહીંયા શું મળે સાહેબ, ટુ રેસ ટુ ટુ, બરાબર છે. આમને આપણે શું લખીએ મિત્રો, ચાર. તો જો પહેલામાં બે પરિણામો મળ્યા, બીજામાં ચાર પરિણામો મળ્યા, બરાબર. હવે આ સિક્કા માટેની વાત થઈ, જો પાસા માટેની વાત કરવામાં આવે તો આમને આપણે શું લખીએ છીએ મિત્રો, સિક્સ રેસ ટુ એન,
बराबर छे। एटले 6 ने 1 घात एटले आपणने 6 परिणामो मळे, 6 ने 2 घात एटले आपणने 36 परिणामो मळे, 6 ने 3 घात एटले आपणने 216 परिणामो मळे। कम्प्लीट, ओके। चलो हवे त्यांथी आगळ वधीए छे विद्यार्थी मित्रो, आपणे जईए छे पूरक घटना तरफ। आजना लेक्चरनो सौथी छेल्लो टॉपिक छे के साहेब पूरक घटना। पूरक घटना एटले कोने कही शकीए के साहेब एवी घटनाओ, पूरक घटनाओ एटले के भाई एवी घटनाओ के भाई जेमनो योगगण छे ए सार्वत्रिक गण यू मळे, आमने आपणे मित्रों पूरक घटना तरीके ओळखीशुं। एटले आपणे एम कही शकीए भाई जे घटनाओनो, जे घटनाओनो योगगण, योगगण शुं मळे मित्रों, तो के साहेब सार्वत्रिक गण यू मळे अथवा तो निदर्शावकाश यू मळे। बराबर छे, तेवी घटनाओने पूरक घटना तरीके ओळखो छो, पूरक घटना तरीके तमे ओळखी शको। बराबर, दाखला तरीके आपणे आवो लखी शकीए साहेब एनी पूरक घटना ए डेश अथवा तो तमे ए बार आवो तमे लखी शको। बराबर, एनी पूरक घटना, हवे आमनी संभावना तो आपणने खबर ज थशे। हवे आ पूरक घटनाओनी संभावनानो सरवाळो मित्रो एक थाय। बराबर, एटले अहीं आपणे आवो लखी शकीए साहेब शुं पूरक घटनाओनी संभावनानो सरवाळो, संभावनाओनो सरवाळो केटलो थशे विद्यार्थी मित्रों एक थाय। हवे पूरक घटना एटले के साहेब पी ऑफ ए, हवे सॉरी एक मूळ घटना एटले पी ऑफ ए प्लस पूरक घटना एटले के साहेब पी ऑफ ए बार। हवे आ बन्नेनो सरवाळो करवा बेसे विद्यार्थी मित्रों एक आवे। अने आमना आधारित बोर्डनी अंदर घणा बधा एमसीक्यूस जे छे ए पूछाई गया छे। फॉर एक्जाम्पल, एक्जाम्पल तरीके तमने आवुं कंईक आपुं छुं भाई, पहेलो भाग एवो के साहेब पी ऑफ ए बराबर 0.6 होय, घटना पूरक होय तो पूरक घटना शोधो। बराबर, तो आपणे आवुं लखी शकीए साहेब पी ऑफ ए बार इज इक्वल टू शू, तो के ए सामेनी बाजु जशे विद्यार्थी मित्रों, सामेनी बाजु जाय एटले 1 माइनस पी ऑफ ए थशे। यस, दीस इज 1 माइनस पी ऑफ ए एंड देन वी हेव 1 माइनस 0.6 इज इक्वल टू 0.4। पछी आपणे एवुं लखी शकीए विद्यार्थी मित्रों पी ऑफ ए बराबर 3/7 होय तो आपणने आवुं पूछे पी ऑफ ए बार बराबर केटला, पी ऑफ ए बार बराबर केटला। तो आपणे आमनो आंसर आपणे कई रीतना आपी शकीए साहेब, आमने आपणे आवुं लखी शकीए पी ऑफ ए बार इज इक्वल टू 1 माइनस पी ऑफ ए, एटले के साहेब 1 माइनस 3/7 एटले के साहेब 4/7। आपणने आवो कंईक आपणने जवाब जोवा मळे। ઘણી વખત એવો ભાગ આપ્યો હોય કે સાહેબ પી ઓફ એ માઇનસ પી ઓફ એ બાર ઇઝ ઇક્વલ ટુ 0.2 હોય તો પી ઓફ એ શોધો, પી ઓફ એ બાર શોધો। આવો જ ખાલી એમસીક્યુ તમને આપેલો હોય, બરાબર છે। આ ત્રીજા નંબરનો એમસીક્યુ આપણે સમજીએ। ચલો, આવું આપેલું હોય તો પી ઓફ એ શોધો, પી ઓફ એ બાર શોધો, આવો પ્રશ્ન પણ બોર્ડની અંદર પૂછાઈ ગયો છે। તો ચલો ધ્યાન આપજો ખાસ, આપણને ખબર છે સાહેબ આટલો તો ભાગ આપેલો જ છે, તો આપણી પાસે એક વધારાનું વાક્ય થશે। હમણાં જ આપણે જોયેલું પી ઓફ એ પ્લસ પી ઓફ એ બાર ઇઝ ઇક્વલ ટુ 1, એમ આઈ રાઈટ? યસ। હવે અહીંયા શું કરું છું સાહેબ, લોપની રીતથી આ બંનેનો લોપ કરી નાખીએ છીએ, તો આપણને અહીંયાથી 2 વખત પી ઓફ એ બરાબર 1.2 જોવા મળે। હવે બગડો છેદમાં જવા દઈએ તો સાહેબ પી ઓફ એ બરાબર 1.2 ડિવાઈડ બાય 2 ઇઝ ઇક્વલ ટુ 0.6 છે તે મને જોવા મળે। હવે ત્યાંથી આગળ જઈએ, પી ઓફ એ બારે પણ મને ફાઇન્ડ આઉટ કરવાના કીધા હોય મિત્રો, તો પી ઓફ એ બાર બરાબર શું થશે, તો કે સાહેબ પી ઓફ એ બાર બરાબર 1 માઇનસ પી ઓફ એ, એટલે કે સાહેબ 1 માઇનસ 0.6, 0.4 છે જે તે આપણને જોવા અહીંયા મળે। તો મિત્રો આ શું થયું, તો કે સાહેબ જે ઘટના સોરી સંભાવના છે તે સંભાવનાઓની સામાન્ય માહિતી પ્રસ્તાવના જે છે આમનો આપણે અત્યારે વિગતવાર ડિટેલમાં અભ્યાસ કર્યો। નેક્સ્ટ લેક્ચરમાં ફરી પાછા મળીશું ત્યારે લીપ વર્ષ છે, પત્તાઓની રમત છે,
समतल पासाने एक वक्त बे वक्त उछाड़वानो प्रयोग है, सिक्का ने एक वक्त बे वक्त त्रण वक्त उछाड़वानो प्रयोग है, बराबर। फूलदानी ना फूल, पेटी में दड़ा वगैरह प्रकार ना जे दाखलाओ है एमने लईने आपणे साथे मळीशुं। त्यां सुधी आपणा दरेक विडियो लेक्चर्स जोता रहो, लाइक करता रहो, शेर करता रहो, अने हाँ आपना विद्यार्थी मित्रों ने विडियो जोवानुं खास कहता रहो, चेनल सब्सक्राइब करवानुं भूलशो नहीं। त्यां सुधी नमस्कार, अस्तु, जय हिंद।